Good morning, everyone. સબ્જેક્ટ છે બાયોમેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટેશન. આ સબ્જેક્ટમાં આપણે લોકો લાસ્ટ લેક્ચરમાં 4th ચેપ્ટર સ્ટડી કરતા હતા, ધેટ ઇઝ સર્જિકલ એન્ડ થેરાપ્યુટિક ઇન્સ્ટ્રુમેન્ટ્સ. ઓકે, આ ચેપ્ટરમાં આપણે ટ્રીટમેન્ટ માટેના જે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ્સ આવે છે એના વિશે સ્ટડી કરવાનું છે. ટિલ નાઉ વી હેવ કવર્ડ કાર્ડિયક પેસમેકર, હિમોડાયાલિસિસ મશીન, એન્ડ લાસ્ટ લેક્ચરમાં આપણે કરેલું મસલ સ્ટિમ્યુલેટર. ઓલરાઈટ, આપણે આટલા ટોપિક્સ જે છે કવર થઈ ગયા છે, એઝ વેલ એઝ એના સબ ટોપિક્સ પણ કવર થઈ ગયા છે. આજનો ટોપિક છે વેન્ટિલેટર મશીન. હવે આપણે આની પહેલા જોયું કે કાર્ડિયક પેસમેકર કેના માટે કામ કરતું હતું, તો કે તમારા હાર્ટ માટે. ઓકે, હિમોડાયાલિસિસ મશીન જે છે એ કિડનીઝ માટે વર્ક કરતું હતું, મતલબ દેટ વોઝ આર્ટિફિશિયલ કિડની. ઓકે, મસલ સ્ટિમ્યુલેટર જે છે એ મસલ્સ વર્ક નથી કરતા, તો એને સ્ટિમ્યુલેટ કરવા માટે, પેઇનને હીલ કરવા માટે, એ બધા માટે યુઝ થતું હતું. હવે વેન્ટિલેશન વર્ડ જ્યારે આવે, કે વેન્ટિલેટર વર્ડ જ્યારે આવે, ત્યારે સમજી જવાનું that it is related to the respiratory system. ઓકે, it is related to the respiratory system. મતલબ આપણે જે શ્વાસ લઈએ છીએ એ જે સિસ્ટમ જે છે આખી, એને રિલેટેડ મશીન, that is called ventilator. ઓકે, હવે બિફોર મૂવિંગ ટુ ધ વેન્ટિલેટર, આપણે પેલા રેસ્પિરેટરી સિસ્ટમને લઈને અમુક બેઝિક ટર્મ્સ છે એ સમજીએ કે આપણી જે રેસ્પિરેટરી સિસ્ટમ જે છે, મતલબ આપણે બ્રીથ ઇન અને બ્રીથ આઉટ કરીએ છીએ, તો એ જે આખી પ્રોસેસ છે એમાં કયા કયા આપણા જે મેઇન ઓર્ગન્સ છે એ ઇન્વોલ્વ છે, આપણે પહેલા એના વિશે જાણીએ. ઓકે, સો સમ બેઝિક ટર્મ્સ રિલેટેડ ટુ રેસ્પિરેટરી સિસ્ટમ. સો ધીસ ઇઝ ધ એનાટોમી ઓફ અ રેસ્પિરેટરી સિસ્ટમ. જે તમને ડાયાગ્રામમાં દેખાય છે એ આપણી જે રેસ્પિરેટરી સિસ્ટમ છે એની એનાટોમી છે. ઓકે, વી વિલ સ્ટાર્ટ વિથ ધ નેઝલ કેવિટી. ઓકે, નેઝલ કેવિટી જે છે એ તમારો નોઝનો ઉપરનો ભાગ, એઝ યુ કેન સી હિયર, અહીંયા લેબલ કરેલું છે, આ તમારું નાક. નોઝની જે ઉપરનો ભાગ જે છે દેટ ઇઝ કોલ્ડ ધી નેઝલ કેવિટી. ઓકે, તો જે નેઝલ કેવિટી જે છે એ કેના માટે રિસ્પોન્સિબલ છે, તો કે આપણે જે કંઈ બી એર બ્રીથ કરીએ છીએ, ઓકે, આપણે જે એર બ્રીથ કરીએ છીએ, આપણે જે શ્વાસ અંદર લઈએ છીએ, તો જે એર જે છે એ હ્યુમિડિફાઈ થાય છે, ભેજવાળી થાય છે, ફિલ્ટર થાય છે, અને થોડીક ગરમ થઈ જાય છે બિફોર એન્ટરિંગ ઇનટુ ધ લંગ્સ. ઓકે, તો નેઝલ કેવિટીનો મેઇન ફંક્શન આ છે. ઓલરાઈટ, then we have the pharynx. Okay, we have the pharynx. હવે pharynx નામાં તમને 3 ટાઈપ્સ આપેલા છે, nasopharynx, oropharynx and laryngopharynx, as you can see here. Okay, બટ એક કોમન રીતે તમને કહું તો pharynx એટલે શું કે ઇટ ઇઝ અ શેર્ડ પાથવે ફોર બોથ ફૂડ એન્ડ એર. બરાબર, તમારા નાક અને તમારા મોઢાની પાછળનો ભાગ, એઝ યુ કેન સી હિયર, આ તમારું નાક છે અને આ તમારું મોઢું છે, એની પાછળનો ભાગ, ધીસ પાર્ટ, એ જે છે એક શેર્ડ પાથવે છે ફૂડ અને એર બંને માટે. વી ઓલ નો કે આપણે ફૂડ અને એર બંને આપણે મોઢાથી પણ લઈ શકીએ છીએ, બરાબર, આપણે મોઢાથી શ્વાસ પણ લઈ શકીએ છીએ, નાકથી પણ શ્વાસ લઈ શકીએ છીએ. ઓકે, અને આપણે જે ખાઈએ છીએ તો એ જે આખો જે પાથવે જે છે એ કોમન છે. ઓકે, હવે તો એ જે પાર્ટ જે છે એને ઇન જનરલ કહેવાય છે ફેરિંગ્સ. ઓલરાઈટ, ફેરિંગ્સ જે છે એ લેરિંગ્સ અને ઇસોફેગસને કનેક્ટ કરે છે સિમ્પલી. ઓલરાઈટ, નેક્સ્ટ વી હેવ ધી લેરિંગ્સ. લેરિંગ્સ એટલે તમારો વોઇસ બોક્સ. અહીંયા જે તમને બતાવેલું છે ફ્રોમ ધીસ લેબલ, ધીસ ઇઝ ધ લેરિંગ્સ. અહીંયા જે આપેલું છે એ લેરિંગ્સનું કામ શું છે, તો કે તમારે નેકમાં રહેલું એક એવું સ્ટ્રક્ચર છે જેમાં તમારા વોકલ કોર્ડ્સ રહેલા છે અને સ્પીચ અને બ્રીધિંગ માટે એનો બહુ ક્રુશિયલ રોલ છે. ઓલરાઈટ, દેન વી હેવ ધી ટ્રેકિયા, જે તમને અહીંયા દેખાય છે. આ દેખાય છે ટ્રેકિયા, ધીસ વન. ટ્રેકિયા શું છે? ટ્રેકિયા એટલે વિન્ડ પાઇપ. ઓકે, ટ્રેકિયા એટલે શું? વિન્ડ પાઇપ. તો ટ્રેકિયાનું કામ શું છે, તો કે લેરિંગ્સ માંથી જે એર આવે છે એને લંગ્સ સુધી પહોંચાડવાનું કામ કોનું, તો કે ટ્રેકિયા, મતલબ મેઇન વિન્ડ પાઇપ જેમાંથી આપણે શ્વાસ લઈએ છીએ એ ફેફસા સુધી જાય છે, દેટ ઇઝ કોલ્ડ ટ્રેકિયા. ઓકે, તમને અહીંયા એક ઇસોફેગસ બતાવેલું છે. ઇસોફેગસ એટલે મને સમજાવતી બીકોઝ ઇટ ઇઝ નોટ અ પાર્ટ ઓફ ધ રેસ્પિરેટરી સિસ્ટમ, પણ કહી દઉં કે ઇસોફેગસ શું છે, એ તમારો ફૂડ પાઇપ છે. આપણે જે ફૂડ ખાઈએ છીએ એ કેના થ્રુ જાય છે તમારા સ્ટમકમાં? થ્રુ ધ ઇસોફેગસ. ઓકે, અને રેસ્પિરેટરી સિસ્ટમનો આપણો જે વિન્ડ પાઇપ છે એને શું કહેવાય છે? ટ્રેકિયા. ઓલરાઈટ, જે એરને ટ્રાન્સમિટ કરવામાં યુઝ થાય છે, ઓકે, ટુ ધ લંગ્સ. એટલે લેરિંગ્સ માંથી આવતી જે હવા જે છે
ઇટ ઇઝ ટ્રાન્સમિટેડ એઝ વેલ એઝ આપણે જે બ્રીથ આઉટ કરીએ ત્યારે જે હવા બહાર નીકળે છે એ બી નીકળે છે થ્રુ ધ ટ્રેકિયા. ઓકે, નેક્સ્ટ ઇઝ ધ બ્રોન્કાઈ. As you can see here, bronchi. Bronchi જે છે ને એ પ્લુરલ વર્ડ છે. Okay, singular word is bronchus. Okay, so we have two bronchi. આપણે bronchi પ્લુરલ વર્ડ યુઝ કર્યો because we have two. We have a set of bronchi. એક હોય છે રાઇટ બ્રોન્કસ અને એક હોય છે લેફ્ટ બ્રોન્કસ. બ્રોન્કાઈ શું છે કે તમારી જે ટ્રેકિયા જે છે એના બે ડિવાઇડેડ પાર્ટ. ટ્રેકિયાના બે ડિવાઇડેડ પાર્ટ. સો બ્રોન્કાઈ જે છે એ તમારા બે પાર્ટ જે બ્રાન્ચ આઉટ થાય છે ફ્રોમ ધ ટ્રેકિયા. ઓકે, સો ટ્રેકિયામાંથી બે પાર્ટ બ્રાન્ચ આઉટ થાય છે, દેટ ઇઝ કોલ્ડ બ્રોન્કાઈ. ઓકે, સો રાઇટ બ્રોન્કસ એન્ડ લેફ્ટ બ્રોન્કસ. ઓલરાઇટ, નેક્સ્ટ વી હેવ ધી બ્રોન્ક્યુલ્સ. બ્રોન્ક્યુલ્સ એટલે શું છે કે આજે મેઇન આજે મોટા જે છે ને પાથવે એને આપણે શું કીધું બ્રોન્કસ. આજે મોટો પાથવે છે એ પછી આગળ તમે જુઓ તે હજી બ્રાન્ચ આઉટ થઈ છે ઇનટુ સ્મોલર pathways as you can see over here. આજે નાના નાના પછી જે પાથવે જે થાય છે એને આપણે કહીએ છીએ બ્રોન્ક્યુલ્સ. ઓકે, એન્ડ લંગ્સ બેઝિક સ્ટ્રક્ચર રેસ્પિરેટરી સિસ્ટમનું જે ઓર્ગન જે છે આખું that is called the lungs. Then we have the alveoli. alveoli એટલે શું તો કે આજે બ્રોન્ક્યુલ્સ મતલબ આજે નાની નાની બ્રાન્ચીસ જે આગળ ગઈ અને નાના નાના એની પાછળ સેક હશે. સેક એટલે તમે કહેશો કે નાના નાના પાઉચ હશે, ટિશ્યુઝના પાઉચ હશે જેની અંદર હવા ભરાય છે એટલે એક્સપાન્ડ થાય છે અને જ્યારે એમાંથી હવા અત્યારે તમે બ્રીથ આઉટ કરો છો ત્યારે એ પાછા નોર્મલ શેપમાં આવે છે. ઓકે, તો એને કહેવાય છે એલ્વિયોલાઈ. હવે આની અંદર જે બેઝિક ગેસ એક્સચેન્જ જે આપણા રેસ્પિરેટરી સિસ્ટમનું મેઇન ફંક્શન છે ગેસ એક્સચેન્જ ઓક્સિજન અને CO2 આપણે બ્રીથ ઇન કરીએ એટલે ઓક્સિજન જે આપણા લંગ્સમાં જાય છે એ અને બ્રીથ આઉટ કરીએ એટલે CO2 જે બહાર નીકળે છે તો જે ગેસનું જે એક્સચેન્જ જે છે એ કેમાં થશે ઇન ધ એલ્વિયોલાઈ. એઝ યુ કેન સી ધ ડાયાગ્રામ એ તમને નાના નાના આ દેખાતા હશે પાર્ટ એને કહેવાય છે એલ્વિયોલાઈ. ઓલરાઈટ, સો આપણે કેટલા પાર્ટ જોયા? નેઝલ કેવિટી મેઇન, પછી ફેરિંગ્સ એટલે નાક અને મોઢાની પાછળનો પાથવે જે ફૂડ અને એર માટેનો કોમન પાથવે છે. ઓકે, લેરિંગ્સ એટલે વોઇસ બોક્સ જે બ્રીધિંગ અને સ્પીચ માટે ઇમ્પોર્ટન્ટ છે એમાં જેમાં વોકલ કોર્ડ હોય છે તમારા. ઓકે, દેન વી હેવ ધી ટ્રેકિયા. ટ્રેકિયા એટલે વિન્ડ પાઇપ જેના થ્રુ એર જે છે એ પસાર થાય છે ગોઈંગ ટુવર્ડ્સ ધ લંગ્સ. લંગ્સ એ તમારો મેઇન ઓર્ગન જે બ્રીધિંગ માટે રિસ્પોન્સિબલ છે, રેસ્પિરેટરી સિસ્ટમનો મેઇન ઓર્ગન. દેન વી હેવ ધી બ્રોન્કાઈ. બ્રોન્કાઈ એટલે ટ્રેકિયાના જે બે ભાગ પડે છે મેજર 2 પાર્ટમાં ડિવાઈડ થઈ છે એને કહેવાય બ્રોન્કાઈ. બ્રોન્ક્યુલ્સ એટલે આ જે બ્રોન્કાઈ જે આગળ નાના નાના ભાગમાં બ્રાન્ચ આઉટ થાય છે ડિવાઈડ થઈ છે દેટ ઇઝ કોલ્ડ બ્રોન્ક્યુલ્સ. એન્ડ ધેન એલ્વિયોલાઈ જે નાના નાના સેક છે જે નાના નાના પાઉચ છે એટ ધી એન્ડ ઓફ ધી બ્રોન્ક્યુલ્સ જે ગેસ એક્સચેન્જ માટે રિસ્પોન્સિબલ છે. ઓકે, દેન વી હેવ ધી ડાયફ્રામ. સી અહીંયા તમને દેખાય છે બ્રોન્ક્યુલ્સ તમને બતાવેલા છે જો આ નાની નાની બ્રાન્ચીસ થાય છે ને એને કહેવાય છે બ્રોન્ક્યુલ્સ. ઓકે, નેક્સ્ટ વી હેવ ધી ડાયફ્રામ. ડાયફ્રામ કેના માટે છે તો ડાયફ્રામ જે છે ને એ તમારું આ લંગ્સ જે છે ને એની નીચેનું એક મસલ હશે. આજે તમારા લંગ્સ જ્યાં પૂરા થાય છે એની નીચે આખું મસલ હશે અને એ મસલ જે છે એ સેપરેટ કરે છે તમારી ચેસ્ટ કેવિટી અને એબડોમિનલ કેવિટી. મતલબ ચેસ્ટ થી નીચેનો ભાગ જે છે જે તમારો પેટનો મેઇન ભાગ જે છે એને અને તમારું જે ચેસ્ટ કેવિટી જે છે જે લંગ્સ વાળો આખો પોર્શન છે એ બંનેને સેપરેટ કરતું વચ્ચે એક મસલ હશે એને કહેવાય છે ડાયફ્રામ. અને ડાયફ્રામ જે છે એ બ્રીધિંગ માટે બહુ એક ઇમ્પોર્ટન્ટ રોલ નિભાવે છે. ઓકે, તમે ક્યાંક કોઈક દિવસ સાંભળ્યું હોય તો કોકને ડાયફ્રામમાં વાગી ગયું હોય છે ડ્યુરિંગ એક્સિડન્ટ્સ તો એવા લોકોને બહુ વધારે ડિફિકલ્ટી થઈ જાય છે. દે નીડ ઓપરેશન ઓર સમ અધર મેડિકલ પ્રોસિજર કારણ કે એ જે મસલ જે છે બહુ ઇમ્પોર્ટન્ટ છે. એના બે ફંક્શન છે એ ચેસ્ટ કેવિટી અને એબડોમિનલ કેવિટીને અલગ કરે છે એઝ વેલ એઝ બ્રીધિંગમાં બહુ ક્રુશિયલ રોલ છે. ઓકે, ઓલરાઈટ, સો ધીઝ આર ધ મેઇન પાર્ટ્સ. એન્ડ હજી એક બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે જેને કહેવાય છે એપિગ્લોટિસ જે અહીંયા આપેલું છે ધીસ વન એપિગ્લોટિસ. એપિગ્લોટિસ ક્યાં છે? અહીંયા. એપિગ્લોટિસ એટલે એક ટિશ્યુનો
ફ્લેપ છે, ઓકે, એક ટીશ્યુનું એક પડ છે, ફ્લેપ છે, જે મૂવ થઈ શકે છે. ઓકે, તો જ્યારે આપણે જમીએ છીએ ત્યારે આપણે જે કંઈ બી જમીએ છીએ એ આપણી ફૂડ પાઇપમાં ટ્રેકિયામાં શું કામ નથી જતું? બીકોઝ ઓફ ધ એપિગ્લોટિસ. એટલે એપિગ્લોટિસ જે છે એ આપણે જ્યારે જમીએ, જ્યારે આપણે સ્વાલો કરતા હોય, કોઈ ફૂડ આપણે ગળતા હોય, પાણી ગળતા હોય, ફૂડ ગળતા હોય, ત્યારે શું થાય છે કે આપણે એને જ્યારે આપણે ગળતા હોય ત્યારે એપિગ્લોટિસ જે છે એ ફૂડ પાઇપ ઉપર આવી જાય છે, એને કવર કરી દે છે. ઓકે, સો દેટ આપણું ફૂડ જે છે એ એસોફેગસમાં, મતલબ આપણા ફૂડ પાઇપની અંદર જાય, નહીં કે ટ્રેકિયાની અંદર. ઓકે, ઘણીવાર આપણે જમતા જમતા આપણને બોલાઈ જાય. ઓકે, આપણે જ્યારે બોલીએ એટલે શું થશે કે આપણું જે એપિગ્લોટિસ જે છે એ મૂવ થશે ફ્રોમ ઇટ્સ પ્લેસ. whenever you are breathing in or breathing out, ત્યારે એપિગ્લોટિસ જે છે એ ઓપન થશે. તો એ જ્યારે ઓપન થાય છે એટલે શું થાય છે કે એર જે છે એ ટ્રેકિયાની અંદર અથવા તો બહાર જઈ શકે છે. તો આપણે ઘણીવાર ખાતા ખાતા કે પાણી પીતા પીતા જ્યારે આપણે બોલતા હોય, while we are trying to swallow something, જ્યારે આપણે કંઈક ગળવાની ટ્રાય કરતા હોય ત્યારે આપણે બોલતા હોય ત્યારે શું થાય છે કે એપિગ્લોટિસ જે છે એ એટ ધ સેમ ટાઈમ ઓપન થઈ જાય છે. એટલે ફૂડ કે વોટર જે છે એ તમારા ઇસોફેગસમાં, ફૂડ પાઇપમાં જવાની બદલે કેમાં જતું રહે છે? તમારી વિન્ડ પાઇપમાં અથવા ટ્રેકિયામાં. ઓકે, તો એના લીધે આપણને એ મતલબ ધેટ પાઇપ ઇઝ નોટ ફોર ફૂડ ઓર વોટર, રાઈટ? તો એ આપણને પાછું આવશે. સમજાણું? ઓકે, સો એ ફંક્શન છે એપિગ્લોટિસ. ઓલરાઈટ, હજી એક પાર્ટ આવે છે આનો આમાં, ધેટ ઇઝ કોલ્ડ ધી પ્લ્યુરા. પ્લ્યુરાનું કામ શું છે? તો કે એ જે લંગ્સ જે છે, ચેસ્ટ કેવિટી જે છે, આખી લંગ્સ છે, ટ્રેકિયા છે, એ બધાની ઉપર એક ટિશ્યુ હોય, એકદમ પતલો પતલો વોટરી ટિશ્યુ હોય, જે એને કવર કરે છે આખા લંગ્સને. ઓકે, સો મેઇન પાર્ટ્સ કયા કયા થયા રેસ્પિરેટરી સિસ્ટમના? નેઝલ કેવિટી, લેરિંગ્સ, ફેરિંગ્સ, ટ્રેકિયા, બ્રોન્કાઈ, બ્રોન્ક્યુલ્સ, લંગ્સ, એલ્વિયોલાઈ, diaphragm and epiglottis. Okay, so these are the main parts of a respiratory system. All right. Okay, so these are the main parts of the respiratory system. હવે ઘણા બધા કેસીસમાં ઘણી બધી પેશન્ટની કન્ડિશન્સ એવી હોય છે જેમાં પેશન્ટ જે છે એ જાતે બ્રીથ કરી શકતું નથી. ઓકે, કાં તો પછી એને બ્રીથ કરવામાં 100% અસિસ્ટન્સ આપવું પડે છે, અધરવાઇઝ એને થોડીક હેલ્પ કરવી પડે છે, મતલબ ઓક્સિજન ઘટી જતો હોય તો બહારથી ઓક્સિજન પ્રોવાઈડ કરવું પડતું હોય છે, કાં પછી એ સાવ શ્વાસ જ નથી લઈ શકતા, એવી કન્ડિશનમાં એને 100% અસિસ્ટન્સ આપવું પડે છે યુઝિંગ અ મશીન. ઓકે, તો અને અધરવાઇઝ સર્જરી ચાલતી હોય ત્યારે, પોસ્ટ સર્જરી એક્સિડન્ટના કેસમાં, તો અમુક એવા કન્ડિશન્સ હોય છે જેમાં જે પેશન્ટ જે છે, જે માણસ જે છે એ બ્રીથ કરી શકતું નથી, જે સ્પોન્ટેનિયસ બ્રીથિંગ હોય છે એવું થતું નથી. તો ઇન ધેટ કેસ વેન્ટિલેટર machine is required. Okay, okay, there is a message. એક minute, let me check. Yes, good morning, good morning. All right, so આને કહેવાય છે વેન્ટિલેટર મશીન. તો વેન્ટિલેટર મશીનનું કામ શું છે કે બ્રીધિંગમાં અસિસ્ટ કરવું. ઓકે, ઓલરાઈટ, now there is a term called artificial ventilation. Okay, there is a term called artificial ventilation. હરેશભાઈ, આઈ એમ નોટ શ્યોર, બટ મે બી હવે એકાદ વીકમાં આવી જશે રિઝલ્ટ તમારું, 1 week or 10 days મેક્સ. આઈ એમ રિયલી નોટ શ્યોર ક્યારે આવશે, પણ 4th નું અને 3rd રેમેડિયલ હમણાં જ આવેલું છે, તો યુ કેન એક્સપેક્ટ કે 10 દિવસની અંદર આવી જશે. આવે તો કદાચ અઠવાડિયામાં પણ આવી જાય. બરાબર, આવી જશે થોડાક દિવસમાં, ડોન્ટ વરી. ઓકે, યસ. So there is a word called artificial ventilation. આપણે જે નેચરલ બ્રીથિંગ, જે સ્પોન્ટેનિયસ બ્રીથિંગ કરી શકીએ છીએ, that is called our natural ventilation or natural breathing. હવે આર્ટિફિશિયલ વેન્ટિલેશન અથવા તો આર્ટિફિશિયલ રેસ્પિરેશન, બ્રીથિંગ ઇન અને બ્રીથ આઉટ ની જે આખી ક્રિયા જે છે, that is called respiration. ઓકે, તો આર્ટિફિશિયલ વેન્ટિલેશન અથવા તો આર્ટિફિશિયલ રેસ્પિરેશન એ એક એવી પ્રોસેસ છે જે બ્રીથિંગમાં અસિસ્ટ કરે છે એવા લોકો માટે જે બ્રીથ નથી કરી શકતા અથવા તો જેને બ્રીથિંગમાં ડિફિકલ્ટી છે. ઓકે, અને આર્ટિફિશિયલ વેન્ટિલેશન નું જે
કાર્ય આપણને કરી આપે છે એ મશીનને કહેવાય છે વેન્ટિલેટર મશીન. ઓકે, જે બ્રીધિંગમાં હેલ્પ કરે છે પેશન્ટને. ઓલરાઈટ, ઓકે, આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર. નાઉ વી હેવ ધી ડિફરન્ટ ટાઈપ્સ ઓફ વેન્ટિલેટર મશીન. ઓકે, વેન્ટિલેટર્સ જે છે એના ઘણા બધા અલગ અલગ પ્રકાર આવે છે. વેન્ટિલેટર જે છે એને તમે બેઝિકલી 2 ટાઈપ્સમાં કેટેગરાઇઝ કરી શકો છો. એક છે ઇન્વેઝિવ અને બીજું છે નોન ઇન્વેઝિવ. ઇન્વેઝિવ વેન્ટિલેટર્સ એટલે કેવા કે જેમાં તમને ટ્યુબની રિક્વાયરમેન્ટ હોય ઇન ધ એરવે. ઓકે, ઇન્વેઝિવ એટલે ઇન્વેડ કરે છે, એટલે તમારું જે આપણે જે ટ્રેકિયા જે છે, તમારું જે વિન્ડ પાઇપ જે છે એની અંદર એક પાઇપ ઇન્સર્ટ કરવામાં આવે છે. ઓકે, આઈધર ફ્રોમ ધ માઉથ ઓર જે તમારું નેક જે છે, ગળું જે છે ત્યાં એક હોલ કરવામાં આવે છે. ઓકે, અને એની અંદર પછી એક પાઇપ ઇન્સર્ટ કરવામાં આવે છે. કોવિડના ટાઈમમાં વેન્ટિલેટર મશીન્સ વર ઇન સો મચ ડિમાન્ડ. વેન્ટિલેટર મશીન જે છે અહીંયા હોસ્પિટલ્સ માટે એક બહુ ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ છે. બટ બધી કોમન પબ્લિકે વેન્ટિલેટર વિશે સાંભળેલું જશે ડ્યુરિંગ કોવિડ એરા. કારણ કે કોવિડમાં શું હતું કે જે કોરોના વાયરસ હતો એ મેઇન કોને અટેક કરતો હતો? તમારી રેસ્પિરેટરી સિસ્ટમને, લંગ્સને અફેક્ટ કરતો હતો. તો એના લીધે શું થતું હતું કે લોકો જે છે એ સ્પોન્ટેનિયસ બ્રીધિંગ, નેચરલ બ્રીધિંગ જે છે એ કરી શકતા નતા. પેશન્ટ જેને કોવિડની બહુ સિવિયર અસર હોય એ લોકોને. ઓકે, તો ઇન ધેટ કેસ વેન્ટિલેટર મશીન્સ વર સો ક્રુશિયલ ફોર ટુ અસિસ્ટ ઇન બ્રીધિંગ. ઓકે, તો વેન્ટિલેટર જે છે એને તમે બ્રોડલી 2 રીતના ક્લાસિફાઈ કરી શકો છો. એક છે ઇન્વેઝિવ અને એક છે નોન ઇન્વેઝિવ. એટલે ઇન્વેઝિવ એટલે કેવું? જેમાં તમારે આઈધર તમારા મોઢામાંથી એક પાઇપ નાખવામાં આવે, અધરવાઇઝ ગળામાં એક હોલ કરવામાં આવે. ઓકે, કોલર બોનની વચ્ચે, અને ત્યાંથી જે છે એ પાઇપ ઇન્સર્ટ કરવામાં આવે અને એનાથી ફોર્સ્ડ બ્રીધિંગ કરવામાં આવે. ઓકે, બીજું છે નોન ઇન્વેઝિવ, જે આપણે માસ્ક લગાવેલું હોય છે, જે ઓક્સિજન માસ્ક જેને લોકો કહેતા હોય છે. તો એ જે માસ્ક જે લગાવેલું હોય છે એ છે તમારું નોન ઇન્વેઝિવ ટાઈપ ઓફ વેન્ટિલેશન. ઓકે, હવે વેન્ટિલેટર્સ જે છે એને આપણે બ્રોડલી આ રીતના તો ક્લાસિફાઈ કરી શકીએ છીએ. આના સિવાય યુ કેન સી ધ ટાઈપ્સ ઓફ વેન્ટિલેશન બાય મેથડ ઓફ વેન્ટિલેશન, કે વેન્ટિલેશન કઈ મેથડથી આપવામાં આવે છે. તો એક છે પોઝિટિવ પ્રેશર વેન્ટિલેશન અને બીજું છે નેગેટિવ પ્રેશર વેન્ટિલેશન. તો પોઝિટિવ પ્રેશર વેન્ટિલેશન એટલે શું કે બહારથી જ એર જે છે એ ફોર્સ કરવામાં આવે ઇનસાઇડ, અને પછી લંગ્સ જે છે એ એક્સપાન્ડ થાય અને પછી પાછું બ્રીથ આઉટ થાય. ઓકે, નેગેટિવ પ્રેશર વેન્ટિલેશન જે છે એ બહુ ઓબ્સોલેટ મેથડ છે અને હવે ક્યાંય યુઝ કરવામાં આવતી નથી. આઈ થિંક બહુ જૂની મેથડ છે આ, 60s 70s કે પછી એના કરતા પણ જૂની. આમાં શું કરવામાં આવે છે? નેગેટિવ પ્રેશર ક્રિએટ કરવામાં આવે છે ઇન ધ ચેસ્ટ કેવિટી. ઓકે, નેગેટિવ પ્રેશર ક્રિએટ કરવામાં આવે છે જે લંગ્સને પ્રેશર કરે છે, દબાવે છે, જેનાથી બ્રીથ આઉટ અને બ્રીથ ઇન થાય છે. ઓકે, અને આના માટે જે વેન્ટિલેટર આવતું એને કહેવાય છે આયરન લંગ કહેવાતું એને. આયરન લંગ કહેવાતું એને. આયરન લંગ જે છે એ બહુ ઓબ્સોલેટ ટેકનોલોજી છે, હવે ક્યાંય યુઝ નથી થતું. જો તમે કદાચ થોડુંક વાંચવાનો શોખ રાખતા હોય તો તમને ખ્યાલ હશે કે હમણાં રિસેન્ટલી એક એવા પર્સન જે છેલ્લા 40-50 વર્ષથી એક આયરન લંગની અંદર જ જીવતા હતા, એ પર્સન જે છે એની હમણાં જ ડેથ થઈ. સો પ્રેક્ટિકલી આયરન લંગની અંદર કેવું હોય કે એની અંદર જ પર્સને સુઈ જવાનું હોય, ખાલી એનો ફેસ બારે હોય, અને એની અંદર જે છે નેગેટિવ પ્રેશર ક્રિએટ કરવામાં આવતું હોય ઇન ધ ચેસ્ટ કેવિટી, અને એને બ્રીથ ઇન અને બ્રીથ આઉટ કરવામાં આવતું હોય. ઓકે, એને કહે છે નેગેટિવ પ્રેશર વેન્ટિલેશન. બહુ ઓબ્સોલેટ ટેકનિક છે, હવે ક્યાંય યુઝ નથી થતી. હવે બધી જગ્યાએ પોઝિટિવ પ્રેશર વેન્ટિલેશન જ યુઝ કરવામાં આવે છે, બીકોઝ નેગેટિવ પ્રેશર વેન્ટિલેશન જે છે એનું ઇન્સ્ટ્રુમેન્ટ બહુ બલ્કી આવે છે, એઝ વેલ એઝ ઇટ ઇઝ એના કરતા બેટર ટેકનોલોજી છે positive pressure ventilation. All right, so by method of ventilation we can classify the ventilators as positive pressure or negative pressure. Then we have by application. ક્યાં યુઝ કરવામાં આવે છે વેન્ટિલેટર? આઈસીયુમાં, હોમ વેન્ટિલેટર્સ, ઇમરજન્સી અને એમ્બ્યુલન્સ વેન્ટિલેટર્સ, કે પછી એનેસ્થેસિયા વેન્ટિલેટર્સ. ઓકે, અને બાય વેન્ટિલેટર ટાઈપ. હવે આ આપણા મેઇન વેન્ટિલેટર ટાઈપ જે આપણે મેઇન જોવાના છે કે વેન્ટિલેટરનું પ્રકાર કયું છે. તો કે મિકેનિકલ વેન્ટિલેટર, મેન્યુઅલ રિસસિટેટર વેન્ટિલેટર, ફેસ માસ્ક વેન્ટિલેટર અને ટ્રેકિયોસ્ટોમી વેન્ટિલેટર. ઓકે, sorry, tracheostomy ventilator. All right, so these are the different types of ventilators available. Okay, all right, next we have the
block diagram of the ventilator machine. Okay, ventilator machine no block diagram. સી આ તમને થોડોક કોમ્પેક્ટ ફોર્મમાં બ્લોક ડાયાગ્રામ બતાવવામાં આપેલો છે. મેઇન પાર્ટ્સ જોઈ લઈએ. કમ્પ્રેસ્ડ એન્ડ રેગ્યુલેટેડ એર સોર્સ, જ્યાંથી ક્લીન ફિલ્ટર્ડ ટેમ્પરેચર રેગ્યુલેટેડ એર જે છે એ આપવામાં આવે છે ટુ ધી ઇન્સ્પિરેટરી ફ્લો ડિલિવરી સિસ્ટમ. તો એક ઇનપુટ એ હશે, બીજું ઇનપુટ શું છે તમારું? કમ્પ્રેસ્ડ એન્ડ રેગ્યુલેટેડ ઓક્સિજન સોર્સ, બીકોઝ આપણે બ્રીથ ઇન શું કરવાનું છે? ઓક્સિજન. ઓકે, તો એમાં શું હશે? કમ્પ્રેસ્ડ એન્ડ રેગ્યુલેટેડ ઓક્સિજન સોર્સ. ઓકે, આ બંને આપવામાં આવે છે ટુ ધ ઇન્સ્પિરેટરી ફ્લો ડિલિવરી સિસ્ટમ. હવે આનું ડિટેલ હમણાં નેક્સ્ટ ડાયાગ્રામમાં જોઈશું આપણે. ઇન્સ્પિરેટરી ફ્લો ડિલિવરી સિસ્ટમની અંદર શું આવશે કે જે બ્રીથ ઇન કરવાનું છે, જેને કહે છે ઇન્સ્પિરેશન. તો એ જે ઇન્સ્પિરેશન જે છે, જસ્ટ અ મિનિટ. Alright, so the inspiratory flow system, flow delivery system જે breathe in માં assist કરે છે એ, then એનું આઉટપુટ જે છે it goes to the patient. પછી જે એક્સપિરેટરી સિસ્ટમ જે છે, જે એક્સપિરેટરી પાથ છે, જે તમે એક્ઝેલ કરો છો, જે બ્રીથ આઉટ કરો છો, it goes through the expiratory path. હવે આ બંનેનું કંટ્રોલ જે છે કરવામાં આવે છે થ્રુ ધ માઇક્રો કંટ્રોલર. એટલે માઇક્રો કંટ્રોલર જે છે, જસ્ટ અ મિનિટ. માઇક્રો કંટ્રોલર જે છે એ ટુ વે કનેક્શન હશે. ઓકે, એટલે it can give feedback to both the inspiratory flow system and the expiratory path, as well as it can take inputs from both of the systems. All right, માઇક્રોકન્ટ્રોલર જે છે એને ઓપરેટર દ્વારા સ્પેસિફાઈ કરી શકાય છે, પ્રોગ્રામ કરી શકાય છે, ડિપેન્ડિંગ ઓન ધ રિક્વાયરમેન્ટ, કે રેસ્પિરેશન રેટ કેવું જોઈએ છે, ફ્લો વેવફોર્મ કેવું જોઈએ છે. બરાબર. This is a more detailed diagram of the ventilator machine. આપણે અત્યારે આમાં જે ડાયાગ્રામ જોયો એની કરતા થોડોક આપણે જે આ બે ભાગ જોયા, ઇન્સ્પિરેટરી ફ્લો ડિલિવરી સિસ્ટમ અને એક્સપિરેટરી પાથ, આ એનો ડિટેલ્ડ સ્ટ્રક્ચર, ડિટેલ્ડ ડાયાગ્રામ. એઝ યુ કેન સી વી હેવ, આ તો જે હતું એ જ કમ્પ્રેસ્ડ એન્ડ રેગ્યુલેટેડ એર સોર્સ, મતલબ એમાંથી કમ્પ્રેસ્ડ અને રેગ્યુલેટેડ ક્લીન ફિલ્ટર્ડ એર આપવામાં આવે છે, અને અહીંયાથી પ્યોર ઓક્સિજન આપવામાં આવે છે. એર વાલ્વ બંને માટે, એક એર વાલ્વ છે, એક ઓક્સિજન વાલ્વ છે. ઓકે, તો આ બંને માટે અહીંયા વાલ્વ આપેલું છે. Then we have a flow sensor for both. ફ્લો સેન્સર નું કામ શું હશે કે કેટલી એર અને કેટલો ઓક્સિજન જે છે એ ફ્લો થાય છે એને સેન્સ કરશે. ઓકે, એ બંનેનું જે આઉટપુટ જે છે ઇટ ઇઝ ગિવન ટુ ધ માઇક્રો કંટ્રોલર. એટલે માઇક્રો કંટ્રોલર ની અંદર એર અને O2 નો જે ફ્લો કંટ્રોલર જે છે એના માટે, એટલે સેન્સર જે ડેટા, સેન્સરનો જે ડેટા હશે ઇટ ઇઝ ગિવન બેક ટુ ધ માઇક્રો કંટ્રોલર, અને અહીંયા માઇક્રો કંટ્રોલર ની અંદર પ્રોગ્રામ જે છે એના અકોર્ડિંગ આ એર વાલ્વ જે છે એને ઓપરેટ કરવામાં આવે છે. ઓકે, સો આટલું ક્લિયર. દેન વી હેવ ધી ટેન્ક, જેની અંદર આ બંને મિક્સ થાય છે, અને થ્રુ ધ ઇન્સ્પિરેશન વાલ્વ એ પેશન્ટ સુધી પહોંચે છે. ઓકે, ઇન્સ્પિરેશન વાલ્વ જે છે એને કંટ્રોલ કરવામાં આવે છે અગેન થ્રુ ધ માઇક્રો કંટ્રોલર, એઝ યુ કેન સી ઓવર હિયર. હવે જે એક્સહેલ કરવામાં આવે, જ્યારે બ્રીથ આઉટ કરે છે પેશન્ટ, ત્યારે એ આખી એક્સપિરેશન પાથવે થ્રુ જાય છે. તો એમાં વી હેવ અ પ્રેશર સેન્સર એન્ડ અ CO2 સેન્સર, કે કાર્બન ડાયોક્સાઇડ જે આપણે એક્સહેલ કરીએ છીએ એનું પ્રેશર, આઉટપુટ એરનું પ્રેશર કેટલું છે અને એમાં CO2 ની ક્વોન્ટિટી કેટલી છે એ ત્યાંથી ડિટેક્ટ થાય છે. પછી એક્સપિરેશન વાલ્વ જે છે એ, અને પછી એક ફ્લો સેન્સર હશે કે આઉટપુટ જે બ્રીથ આઉટ કરે છે, જે એર જે જાય છે એના માટે એક ફ્લો સેન્સર રાખેલું છે કે બ્રીથ આઉટ થતી એર જે છે એનો ફ્લો કેટલો છે, એનો ફ્લો રેટ શું છે. Then we have the PEP adjustment mechanism. Okay, we have the PEP adjustment mechanism. All right, જેને ઇનપુટ આવે છે from both the microcontroller and the flow sensor. Okay, now this path is connected to the regulated sources of air and oxygen. Internal regulators are used to reduce the gas pressure provided by the air and oxygen source to a lower level suitable for the ventilator. Okay, હવે મેં જે તમને હમણાં સમજાવ્યું એ જ બધું આમાં લખેલું છે.
બરાબર. તો આમાં જ માઇક્રો કંટ્રોલર જે છે એ આઉટપુટ સેન્સરનો જે આઉટપુટ ફ્લો છે એને મોનિટર કરે છે અને વાલ્વ્સને અકોર્ડિંગલી મેનેજ કરે છે. ઓકે, સો વેન્ટિલેટર જે છે ઇટ પ્રોડ્યુસીસ ઓક્સિજન એનરિચ્ડ એર વિથ અ સ્પેસિફાઈડ ઓક્સિજન કોન્સન્ટ્રેશન. કંટ્રોલરનું કામ શું છે? આપણે એમાં જે પ્રોગ્રામ કરેલું હશે એ એટલું ઓક્સિજન જે છે એ એર સાથે મિક્સ કરશે. ઓકે, એન્ડ કન્ડક્ટ્સ ઇટ ટુ ધ ટેન્ક. ડ્યુરિંગ ઇન્સ્પિરેશન ધ વેન્ટિલેટર ઓપન્સ ધ ઇન્સ્પિરેશન વાલ્વ એન્ડ ક્લોઝિસ ધ એક્સપિરેશન વાલ્વ. એટલે જ્યારે શ્વાસ લેવામાં આવે છે ત્યારે ઇન્સ્પિરેશન વાલ્વ જે છે એ ખુલે છે, ધીસ વાલ્વ ઓવર હિયર, અને એક્સપિરેશન વાલ્વ જે છે એ બંધ થાય છે. Okay, the inspiration valve is controlled in a way that the patient receives breathes consistent with the desired predefined waveforms. Okay, કે કેટલી વાર breathe in, કેટલી વાર breathe out, એના જે waveform હશે એના અકોર્ડિંગ એ જે પ્રોગ્રામ હશે એના અકોર્ડિંગ એ ચાલશે. The key factor is adjusting the valves so that the different system parameters such as oxygen concentration, flow and pressure meets the specification. તો આ અચીવ કરવા માટે આપણે PID અલ્ગોરિધમનો યુઝ કરી શકીએ છીએ. ઓકે, કંટ્રોલર જે છે એને આપણે પ્રોગ્રામ કરવા માટે આપણે PID અલ્ગોરિધમનો યુઝ કરી શકીએ છીએ, સો દેટ આપણે જે મેઇન પેરામીટર્સ છે, ઓક્સિજનનું કોન્સન્ટ્રેશન કેટલું હોવું જોઈએ, ફ્લો રેટ કેટલો હોવો જોઈએ, એરનો અને ઓક્સિજનનો પ્રેશર કેટલું હોવું જોઈએ, એ બધું પેરામીટર્સ જે છે એને આપણે કંટ્રોલ કરવા માટે PID અલ્ગોરિધમનો યુઝ કરી શકીએ છીએ. ઓકે, ઓલરાઈટ. તો આમાં વોલ્યુમ કંટ્રોલ વેન્ટિલેશન હોઈ શકે છે, પ્રેશર કંટ્રોલ વેન્ટિલેશન હોઈ શકે છે, ઓક્સિજનનું કોન્સન્ટ્રેશન કેટલું રાખવાનું, ફ્લો કેટલો રાખવાનો, પ્રેશર કેટલું હોવું જોઈએ. તો આ બધા જે ડિફરન્ટ સ્પેસિફિકેશન છે બેઝડ ઓન ડિફરન્ટ એપ્લિકેશન્સ, કયા પેશન્ટને કેટલી રિક્વાયરમેન્ટ છે, કેવી રિક્વાયરમેન્ટ છે, તો એના માટે આપણે કંટ્રોલ અલ્ગોરિધમ્સ જે છે, ફોર એક્ઝામ્પલ PID, એનો યુઝ કરી શકીએ છીએ. ઓલરાઈટ. Okay, so this was about the ventilator machine. આ વેન્ટિલેટર નો બ્લોક ડાયાગ્રામ આવી ગયો. ઓકે, વેન્ટિલેટર મશીન કઈ રીતના વર્ક કરે છે મેં તમને સમજાવી દીધું. Then what is artificial ventilation? વેન્ટિલેટરના ટાઇપ્સ: મિકેનિકલ, મેન્યુઅલ, રિસસિટેટર વેન્ટિલેટર, ફેસ માસ્ક વેન્ટિલેટર, ટ્રેકિયોસ્ટોમી વેન્ટિલેટર. પછી વેન્ટિલેટર ને રેસ્પિરેટરી સિસ્ટમને લગતા અમુક ઇમ્પોર્ટન્ટ ટર્મ્સ. ઓકે, તો વિથ ધીસ ટોપિક આપણું આ ચેપ્ટર જે છે અહીંયા પૂરું થાય છે. 4th ચેપ્ટર ઇઝ ઓવર. સો બાયોમેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટેશનમાં આપણા 4 ચેપ્ટર્સ કવર થઈ ગયા છે. હવે આપણે એક જ ચેપ્ટર બાકી છે, 5th ચેપ્ટર, જે આપણે નેક્સ્ટ ક્લાસમાં સ્ટાર્ટ કરશું. ઓલરાઈટ, થેન્ક યુ ફોર કમિંગ ટુ ધ ક્લાસ. યુ કેન લીવ ધ મીટિંગ.